ફ્રેન્ડ્સ, વેલકમ ટુ ક્વિક એન્ડ ઇઝી. ફ્રેન્ડ્સ, નવી રેસીપી, નવી વાતો, નવી ટિપ્સ. ફ્રેન્ડ, ના વઘાર્યા નથી. આ કેરીનું શાક છે અને એ એવું શાક છે કે સ્વાદમાં તો એકદમ ગળચટ્ટું, આપણને ગુજરાતીઓને ભાવે એવું સરસ જ બનશે. પણ તમે એને 8 થી 10 દિવસ સુધી ફ્રીજમાં સાચવી શકો એટલું સરસ બનશે. તો તમે થોડું વધારે બનાવી રાખી ફ્રીજમાં સ્ટોર પણ કરી શકશો. તો એના માટે મેં આ 750 ગ્રામ જેટલી કેરી લીધી, પણ છોલીને તૈયાર કરી તો 500 ગ્રામ જેટલી થઈ. હવે એમાં 1 ચમચી જેટલું મીઠું ઉમેરવાનું છે, અથાણા જેટલું વધારે નહીં. હવે એને બરાબર મસળી અને તમારે ઢાંકીને 30 મિનિટ સુધી રહેવા દેવાનું છે. એટલે એનું થોડું પાણી છૂટી જાય તે આપણે નીચોવી લેવાનું છે. ફ્રેન્ડ્સ, આ જ રીતે વઘારિયા પણ બને છે, પણ વઘારિયા માટે તમારે તેલ થોડું વધારે નાખવાનું, થોડા ખડા મસાલા નાખવાના અને ગોળ સાથે ખાંડ પણ નાખવાની. પણ આપણે તો શાક બનાવીએ છીએ એટલે ગોળમાંથી જ બનાવીશું. હવે 30 મિનિટ થઈ ગઈ, મેં કેરીને બરાબર નીચોવી લીધી. એ પાણીથી, આપણા ખાટા પાણીથી તાંબાના વાસણ પણ ધોવાઈ જશે. જો, જેટલી કેરી એટલો જ ગોળ, બરાબર છે. હવે તમારે 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી અને તેલ ગરમ થાય એટલે એમાં જીરું 1 ચમચી ઉમેરી દેવાનું છે ને અડધી ચમચી જેટલી હિંગ ઉમેરી દેવાની છે. એ તતડી જાય એટલે આપણે જે કેરીના ચીરિયા કર્યા હતા ને એ અંદર તમારે ઉમેરી દેવાના છે અને બધું બરાબર હલાવી લેવાનું છે. 1-2 મિનિટ તમે હલાવશો પછી સ્લો ગેસ ઉપર ધીરે ધીરે ચડી જશે. લગભગ 4 થી 5 મિનિટ આ ચીરિયાને ચડતા લાગશે. તમારે ચેક કરી લેવાનું થોડું દબાઈને કે ચીરિયા ચડી ગયા છે. જ્યારે ચીરિયા ચડી જાય ને ત્યારે તમારે અંદર ગોળ ઉમેરી દેવાનો છે. ગળાશ આ મેં જે ઉમેર્યો છે ને એ કમ્પ્લીટ થશે, પણ જો તમને વધતો ઓછો જોઈએ તો તમે એ રીતે થોડો વધઘટ કરી લેજો. હવે બરાબર હલાવીને ગોળ ઓગળીને એકરસ ના થાય ને ત્યાં સુધી તમારે એને થવા દેવાનું. ડોન્ટ વરી, અંદર ચીરિયા એકદમ એવા જ રહેશે, કશું નહીં થાય. હવે વચ્ચે વચ્ચે તમારે હલાવતા રહેવાનું. જો હવે આપણો ગોળ એકદમ ઓગળી ગયો છે, પણ હજુ રસો પાતળો છે. જો તમને પાતળો રસો જોઈએ તો આ ચાલે, પણ મને થોડો ઘટ રસો સરસ લાગે છે એટલે મેં આ રીતે હજુ 1-2 મિનિટ થવા દીધી. હવે આપણા કમ્પ્લીટ શાક રેડી થઈ ગયું છે. હવે એને ગેસ તમારે બંધ કરી દેવાનું. તમને અથવા લિક્વિડ લાગે છે ને, થોડીક વાર રહીને કમ્પ્લીટ થઈ જશે. હવે એમાં 1 ટેબલ સ્પૂન જેટલું આ કાશ્મીરી લાલ મરચું અને 1 નાની ચમચી આપણું રેગ્યુલર લાલ મરચું. આપણે આમાં કોઈ પણ વધારાના મસાલા નહીં ઉમેરીએ ને, પણ તો પણ આ શાક એટલું જ સરસ લાગશે ફ્રેન્ડ. અને ગળચટ્ટું છે એટલે તમને પરાઠા હશે કે થેપલા હશે એની સાથે કે વડા હશે ને તો પણ ખાવાની મજા આવશે. તો આ ઇઝી રેસીપી તમે ચોક્કસથી ટ્રાય કરજો અને વધારે બનાવી તમે ફ્રીજમાં સ્ટોર પણ કરી રાખજો. જો સરસ બન્યું છે કે નહીં ફ્રેન્ડ્સ, તો તમે આ રેસીપીને તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી મને સપોર્ટ કરજો. થેન્ક યુ વેરી મચ.